નમસ્કાર મિત્રો, હું છું આપનો ગુજ્જુ માસ્ટર। આજે ફરી એક નવો વિડીયો લઈને આવ્યો છું। તો આજે તમને આ પ્રકારનો શ્રદ્ધાંજલિ ફોટો બનાવવા હું તમને શીખવાડવાનો છું અને આખો પ્રોજેક્ટ પિક્સેલેબ એપનો પ્રોજેક્ટ આખો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવાનો છું। તો વિડીયો મિત્રો ખાસ કરીને આખો ધ્યાનથી જોજો, તો જેમાં ખબર પડશે તમને અને ખ્યાલ આવશે કઈ રીતે પ્રોજેક્ટ એડ કરવાનો છે। અને 2 સ્ટેપની અંદર મેં પાસવર્ડ અંદર આપેલો છે, તો મિત્રો વિડીયો આખો ધ્યાનથી જોજો। 2 સ્ટેપમાં જે પાસવર્ડ છે એ લઈને જે ફાઇલ નીચે આપેલી છે તે ડાઉનલોડ કરી અને પાસવર્ડ નાખી અને એક્સટ્રેક્ટ કરી લેજો। તો ચાલો હવે શરૂ કરીએ। સૌપ્રથમ તો પિક્સેલેબ એપ ઓપન કરી લેવાની છે। ત્યારબાદ તમે જે પ્રોજેક્ટ ડાઉનલોડ કર્યો છે તેમાં પાસવર્ડ નાખી અને ફાઇલ એક્સટ્રેક્ટ કરી લેવાની છે। ત્યારબાદ અહીંયા મિત્રો 3 ડોટ ઉપર ક્લિક કરી ઓપન PLP ફાઇલમાં જવાનું છે। ત્યારબાદ અહીંયા PLP ઉપર ક્લિક કરવાનું છે અને તમે જ્યાં ફોલ્ડરમાં ડાઉનલોડ કરેલું છે મિત્રો એ ફોલ્ડર તમારે ખોલી લેવાનું છે અને જ્યાં તમે એક્સટ્રેક્ટ કરેલી છે એ ફાઇલ તમારે લઈ લેવાની છે। તમે જોઈ શકો છો મિત્રો અહીંયા મેં કરેલી જ છે, અહીંયા ઓલરેડી શ્રદ્ધાંજલિ પોસ્ટર 3 બાય ગુજ્જુ માસ્ટર। તો હું એને એડ કરી દઉં છું, બરાબર। ઓપન અને એડ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, બરાબર। ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરી દીધું એટલે તમારે આ પ્રકારની PLP ફાઇલ આખો પ્રોજેક્ટ તમારો મિત્રો આખો રેડી તમને મળી જશે, બરોબર છે। તમે જોઈ શકો છો મિત્રો આખો પ્રોજેક્ટ તમને અહીંયા મળી ગયો છે, બરોબર। હવે સ્ટેપ બાય સ્ટેપ તમને ખ્યાલ જ છે મિત્રો, પ્રમુખ કન્વર્ટર ફોન્ટ કન્વર્ટરમાં જઈ અને તમારે સ્ટેપ બાય સ્ટેપ તમારે જે અહીંયા ચેન્જીસ કરવાના છે તે તમે ચેન્જીસ કરી શકો છો, બરોબર। ધારો કે અહીંયા હું તમને એક્ઝામ્પલ તરીકે બતાવું છું મિત્રો, બરોબર છે। તમને બતાવી દઉં એક્ઝામ્પલ। ધારો કે આ લખેલું છે કાનાભાઈ મેરાભાઈ કાનાણી, તો તમારે ત્યાં બીજું કોઈ નામ લખવું છે તો મિત્રો તમારે સૌપ્રથમ પ્રમુખ કન્વર્ટર ફોન ઓપન કરી અને તમારે ત્યાં લખી દેવાનું છે 𝐍𝐭𝐞 પરેશભાઈ ભાલિયા, બરોબર। આ લખી દીધું છે। તમારે આ કોડ અને કોપી કરી લેવાનો છે। સિલેક્ટ ઓલ કરીશું મિત્રો અને એને કોપી કરીશું। કોપી કરી અને તમારે અહીંયા આવવાનું છે। ત્યારબાદ અહીંયા ટેક્સ્ટમાં જવાનું છે, એડિટમાં જઈને અને આખું ઇરેઝ કરી અને અહીંયા આપણે જે કોપી કર્યું તેને પેસ્ટ કરી અને ઓકે આપી દેવાનું। તમે જોઈ શકો છો મિત્રો કાનજીભાઈ પરેશભાઈ ભાલિયા અહીંયા લખાઈ અને આવી ગયું છે, તમે જોઈ શકો છો। એવી રીતે તમે જે કંઈ તમારે ચેન્જીસ કરવાનો છે, ડેટ કે તારીખ કે ગામ સ્થળ કે જે કાંઈ તમારે ચેન્જીસ કરવાનું છે તે તમે મિત્રો કરી શકો છો। આ પ્રકારનું હતું આપણું શ્રદ્ધાંજલિ પોસ્ટર, જે ઘણા સમયથી ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે તમે શ્રદ્ધાંજલિ પોસ્ટર અમને બનાવતા શીખવાડો, કઈ રીતે બનાવવું અમને, અથવા રેડીમેડ એકાદો પ્રોજેક્ટ આપો। તો સૌ બધાના લોકોની આશા મેં પૂરી કરી છે આજે। તો વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અવનવા લેટેસ્ટ વિડીયોની લેટેસ્ટ માહિતી માટે આજે જ મારી ચેનલ ગુજ્જુ માસ્ટર MD ને સબસ્ક્રાઈબ કરો, જેથી નવી નોટિફિકેશન તમને જલ્દી મળતી રહે। ધન્યવાદ।